नमस्कार विद्यार्थी मित्रों, नॉलेज सारथी एकेडमी में आपनो हार्दिक स्वागत छे। आजे आपणे जोईशुं तलाटी अने जुनियर क्लार्क में पूछाता मोस्ट आईएमपी क्वेश्चन। तो चालो शुरू करिए। प्रश्न नंबर एक, सिद्धार्थना गुरुनुं नाम शुं हतुं? तो सिद्धार्थना गुरुनुं नाम हतुं आलार कलाम। शुं हतुं विद्यार्थी मित्रों? आलार कलाम। प्रश्न नंबर बे, कानपुर में नाना साहेब पेशवाना सैन्य की आगेवानी कोणे स्वीकारी हती? तो एनो साचो जवाब बने छे तात्या टोपे। प्रश्न नंबर त्रण, भारत में स्वातंत्र दिन की सौ प्रथम उजवणी क्यारे थई हती? तो एनो साचो जवाब बने छे 26 जान्युआरी 1930 रोज। प्रश्न नंबर चार, अंग्रेज शासनकाळ दरमियान ग्रांड ट्रंक रोडनुं पुनर्निर्माण कोणे कराव्युं हतुं? तेनो साचो जवाब बने छे डेल हाउसीए। प्रश्न नंबर पांच, अंग्रेज लश्करना तोप माराथी बेट द्वारकाना किल्लाने बचावा कोणे अद्वितीय काम कर्युं हतुं? तो ए नाम छे वाघेर स्त्रीओए। प्रश्न नंबर छ, चंपारण सत्याग्रह कया कारणे करवामां आव्यो हतो? तो चंपारण सत्याग्रह तीन कठिया व्यवस्थाना विरोध माटे करवामां आव्यो हतो। प्रश्न नंबर सात, पंडित मोतीलाल नेहरूना घरनुं नाम शुं हतुं? एटले के पंडित मोतीलाल नेहरू ना जे घरनुं नाम शुं हतुं? तो आनंद भवन हतुं। प्रश्न नंबर आठ, ऑगस्ट 1947 इंग्लेंडना प्रधानमंत्री कोण हता? तो इंग्लेंडना प्रधानमंत्री हता एटली। प्रश्न नंबर नौ, अलंकार ओळखावो आप रूवे एनी नवलख धारे, सजीवारोपण अलंकार। कयो अलंकार है? सजीवारोपण। कारण के केम? आब रूवे नवलख धारे एले के निर्जीव वस्तुनु सजीवमां आरोपण, एले के सजीवमां आरोपण करवामां आवे त्यारे कयो अलंकार बने? सजीवारोपण। प्रश्न नंबर दस, समास ओळखावो अभ्यासक्रम। तो अभ्यासक्रम कयो समास बने छे? तत्पुरुष समास। तत्पुरुष समासमां शुं होय? विभक्तिना प्रत्यय होय। कया कया? नोनी नूनू ना माथी ए बधा। प्रश्न नंबर अग्यार जोईए, नीचेनामांथी कयो छंद मात्रामेळ नथी? तो पृथ्वी छंद रियो ए एक અક્ષરમેળ છંદ છે અને બીજા આપેલ ઓપ્શનમાં જે નામ છે છંદના એ બધા જ માત્રામેળ છંદ છે। પ્રશ્ન નંબર બાર, નિપાત ઓળખાવો હું એમના પગ સુદ્ધા બરાબર વર્તું છું? તો સુદ્ધા એ શું શબ્દ છે? એટલે કે જ્યાં સુદ્ધા આપેલો છે એ નિપાત છે। પ્રશ્ન નંબર તેર, સંધિ છોડો વી વત્તા અતિક્રમ, તો શું બને? વ્યરિકમ। પ્રશ્ન નંબર ચૌદ, નીચે આપેલ વાક્યનો યોગ્ય ભાવે પ્રયોગ જણાવો, હું તો થથરી ગયો, તો શું બને? મારાથી તો થથરી જવાયું। પ્રશ્ન નંબર પંદર, નીચેના પૈકી કયા આવરણને ઓઝોન આવરણ તરીકે ઓળખવામાં આવે છે? તો એનો સાચો જવાબ બને છે સમતાપ આવરણ। પ્રશ્ન નંબર સોળ, પેડોલોજી વિજ્ઞાન કઈ બાબત સાથે સંકળાયેલ છે? એટલે કે પેડોલોજી વિજ્ઞાન એ કઈ બાબત સાથે સંકળાયેલ છે? તો જમીન સાથે। પ્રશ્ન નંબર સત્તર, ખોટું સોનું કોને કહેવાય? ખોટું સોનું કોને કહેવાય? તો કે આર્યન પાય રાઇટ્સને। પ્રશ્ન નંબર અઢાર, કટ કોપી પેસ્ટ ફંક્શન લાવનારા કોમ્પ્યુટર વૈજ્ઞાનિક ખાલી જગ્યા છે? તો એનો સાચો જવાબ બને છે લેરી સ્ટ્રેસલર। પ્રશ્ન નંબર ઓગણીસ, ટ્રાન્ઝિસ્ટરને કેટલા ટર્મિનલ હોય છે? તો ટ્રાન્ઝિસ્ટરને કેટલા ટર્મિનલ હોય? ત્રણ। પ્રશ્ન નંબર વીસ, ભારતનું પ્રથમ કોમ્પ્યુટર સિદ્ધાર્થનું નિર્માણ કોના દ્વારા થયું હતું? તો એનો સાચો જવાબ આવે છે ECIL। પ્રશ્ન નંબર વીસ એકવીસ, વાઘેલા વંશના રાજાને ક્રમમાં ગોઠવો। તો વાઘેલા વંશને તો સૌથી પહેલાં અર્જુનદેવ, રામદેવ, સારંગદેવ અને કર્ણદેવ વાઘેલા, એટલે કે ચારે જે ક્રમ આપ્યા એ યોગ્ય જ છે। પ્રશ્ન નંબર બાવીસ, જફરખાને ખાલી જગ્યા ખાતે ગુજરાતમાં મુસ્લિમ શાસનની સ્થાપના કરી? તો એનો સાચો જવાબ બને છે બીરપુર। પ્રશ્ન નંબર ત્રેવીસ, તૈમુર લંગે દિલ્હી સલ્તનત પર ક્યારે આક્રમણ કર્યું હતું? તો એનો સાચો જવાબ બને છે 1398। પ્રશ્ન નંબર ચોવીસ, ગીતા જયંતિ ક્યારે ઉજવવામાં આવે છે? તો ગીતા જયંતિ માગસર સુદ 11મા દિવસે ઉજવવામાં આવે છે। પ્રશ્ન નંબર પચીસ, જ્યુબિલી પુલ ક્યાં આવેલો છે? તો જ્યુબિલી પુલ ક્યાં આવેલો છે? પોરબંદરમાં આવેલો છે।
तो याद रखो जुबिली पुल पोरबंदर। प्रश्न नंबर 26, रेखव देवनो जैन मेड़ो क्या भराय छे? तो रेखव देवनो जैन मेड़ो क्या आवशे? भरूच में। क्या आवशे विद्यार्थी मित्रों? भरूच। प्रश्न नंबर 27, मंदिर माटेनी नागर अने द्रविड़ शैलीनी मिश्र स्वरूप वाली शैली ने शिल्पशास्त्र में शू कहवाय? तो एने कहवाय वेसर शैली। शू कहवाय? वेसर शैली। प्रश्न नंबर 28, स्तूपनी चारे बाजुए ऊंचा रचेला गोड़ाकार रस्ता ने शू कहवाय? मेधी। शू कहवाय? मेधी। प्रश्न नंबर 29, कयो स्तंभ फिरोज शाहनी लाट नामे प्रख्यात छे? तो एनो साचो जवाब बने छे टोपरा स्तंभ। शू आवशे? टोपरा स्तंभ। प्रश्न नंबर 30, देशना अंदाजे केटला टका विस्तार में जंगलों व्याप्त छे? तो एनो साचो जवाब बने छे 21.05%। प्रश्न नंबर 31, फॉरेस्ट रिसर्च इंस्टिट्यूट क्या आवेलू छे? तो क्या आवशे? देहरादून में। देहरादून में शू आवेल छे? फॉरेस्ट रिसर्च इंस्टिट्यूट। प्रश्न नंबर 32, वन्य जीव संरक्षण अधिनियम क्यारे बहार पाड़वामां आव्यो हतो? तो साचो जवाब बने छे 1972। प्रश्न नंबर 33, माल बैंक बेट कया जिल्लामां आवेलो छे? तो एनो साचो जवाब बने छे भावनगर। प्रश्न नंबर 34, ચોમાસામાં કચ્છના નાના રણ પાણીથી ભરાઈ જાય છે ત્યારે એમાં પણ કેટલાક મોટા વિસ્તારો પાણીની બહાર રહે છે જે ટાપુ તરીકે અને નાના વિસ્તારો ખાલી જગ્યા કહે છે? તો એનો સાચો જવાબ બને છે ટિમ્બા। પ્રશ્ન નંબર 35, અમદાવાદના મેદાનનો દક્ષિણ પશ્ચિમ ભાગ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે? તો કયો ભાગ આવશે? ભાલ તરીકે। ખોટી જોડણી શોધો, તેમાં સાચો જવાબ બને છે ટર્મિશન। પ્રશ્ન નંબર 37, કહેવતનો સાચો અર્થ શોધીને લખો, આડી રાત તેની સી વાત? આડી રાત તેની સી વાત? તો એનો સાચો જવાબ બને છે વિલંબ યોગ્ય નથી। પ્રશ્ન નંબર 38, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, મૂર્છા આવવા જેવું લાગ્યું। શું? મૂર્છા આવવા જેવું વાગ્યું છે। તો એનો સાચો જવાબ બને છે લોર। પ્રશ્ન નંબર 39, વિરોધી શબ્દ વિકલ્પમાંથી શોધો, સહાર। તો સહારનું વિરોધી થાય સર્જન। સહાર એટલે કે આપણે કોઈ તોડી નાખો એટલે કે કોઈ કરીએ એને સહાર કહેવાય, અને સર્જન એટલે કે આપણે ઉત્પન્ન કરીએ એટલે કે સર્જન કરીએ। પ્રશ્ન નંબર 40, આપેલ શબ્દનો સાચો સમાનાર્થી જણાવો, સ્કંદ। સ્કંદનો સમાનાર્થી થાય ખંભો। પ્રશ્ન નંબર 41, રૂઢિપ્રયોગનો અર્થ શોધો, ની શબ્દ બની જવું તો શું થવું? શાંત થઈ જવું। પ્રશ્ન નંબર 42, ઓસ્ટ્રેલિયા ઓપન જુનિયર ટેનિસ ટુર્નામેન્ટ રમનાર ગુજરાતના પ્રથમ ખેલાડીનું નામ શું છે? તો એનો સાચો જવાબ બને છે વૈદિક મુનશા। પ્રશ્ન નંબર 43, આધુનિક પોલો રમતની શરૂઆત કયા સ્થળે થઈ હતી? તો એનો સાચો જવાબ બને છે આસામ। પ્રશ્ન નંબર 44, ડ્રિબલ શબ્દ હોકી સિવાય કઈ રમતમાં વપરાય છે? તો ડ્રિબલ શબ્દ બાસ્કેટબોલ અને ફૂટબોલમાં વપરાય છે। પ્રશ્ન નંબર 45, મોહનનું સ્થાન હરોળમાં ઉપરથી 16મું અને નીચેથી 24મું છે, તો આ હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો આમાં વિદ્યાર્થી મિત્રો કાંઈ જ કરવાનું નથી, થી શબ્દ આપેલ હોય એટલે જે બે જેટલામો ક્રમ કીધો એ બેનો સરવાળો -1 કરો, તો 16 અને 24 કરો એટલે 40, 40માંથી 1 કાઢો તો 39, તો આમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? 39। પ્રશ્ન નંબર 46, 4:44 વાગ્યાના સમયે ઘડિયાળના બંને કાંટા વચ્ચેનો ખૂણો કેટલો હશે? તો કેટલો આવશે? 122 અંશ। પ્રશ્ન નંબર 47, આપેલા પાસાની સ્થિતિનો અભ્યાસ કરીને જણાવો કે 3 બિંદુની સામેની બાજુએ કેટલા બિંદુ હોય? તો સાચો જવાબ બને છે 5। પ્રશ્ન નંબર 48, લોસર મહોત્સવ કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં ઉજવવામાં આવે છે? તો એનો સાચો જવાબ બને છે લદ્દાખ। પ્રશ્ન નંબર 49, એકલા જ દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ અશ્વેત મહિલા કોણ બની છે? તો એનો સાચો જવાબ બને છે હરપ્રીત ચંડી। પ્રશ્ન નંબર 50, બહુરાષ્ટ્રીય નૌસેના અભ્યાસ મિલન 2022નું આયોજન કયા સ્થળે કરવામાં આવશે? તો એનો સાચો જવાબ બને છે વિશાખા
पटनम। याद रखो विद्यार्थी मित्रों, मोस्ट टाइम पे प्रश्न के बहुराष्ट्रीय नौसेना अभ्यास मिलन 2022 नु आयोजन क्या स्थले करवामां आवशे? विशाखापट्टनम। प्रश्न नंबर 51, शब्दातीत निबंध संग्रह कोनी पासेथी मळे छे? तो एनो साचो जवाब बने छे भगवती कुमार शर्मा। प्रश्न नंबर 52, कार्डियोग्राम निबंधना करता कोण छे? तो गुणवंत शाह। प्रश्न नंबर 53, શિયાળાની સવારનો તડકો નિબંધ સંગ્રહ કોનો છે? તો વાડીલાલ ડગલી। પ્રશ્ન નંબર 54, કોઈ સાદ પાડે છે નિબંધ સંગ્રહના કરતા કોણ છે? તો મણિલાલ હ પટેલ। પ્રશ્ન નંબર 55, ધૂળમાની પગલિયો નિબંધ સંગ્રહના કરતા કોણ છે? તો એનો સાચો જવાબ બને છે ચંદ્રકાંત શેઠ। પ્રશ્ન નંબર 56, વૈકુંઠ નથી જાવું નિબંધ સંગ્રહ કોનો છે? તો બકુલ ત્રિપાઠી। પ્રશ્ન નંબર 57, પ્રાચીન ગુજરાતી છંદો એક ઐતિહાસિક સમાલોચના ગ્રંથના કરતા કોણ છે? તો એનો સાચો જવાબ બને છે રાવી પાઠક, રામનારાયણ વિશ્વનાથ પાઠક। રાવી પાઠકનું પૂરું નામ શું થાય? રામનારાયણ વિશ્વનાથ પાઠક। પ્રશ્ન નંબર 58, અર્વાચીન કાવ્ય સાહિત્યના વહેણો વિવેચન સંગ્રહ કોના છે? તો રાવી પાઠક, એટલે કે રામનાથ વિશ્વનાથ પાઠક। પ્રશ્ન નંબર 59, 1 થી 100 ની વચ્ચે કુલ કેટલી પૂર્ણવર્ગ સંખ્યા આવે? તો 1 થી 100 ની વચ્ચે કુલ કેટલી પૂર્ણવર્ગ સંખ્યા આવે? 8। પ્રશ્ન નંબર 60, કોઈ સંખ્યાને 899 વડે ભાગતા શેષ 63 મળે છે, તો તે સંખ્યાને 29 વડે ભાગતા શેષ કેટલી મળે? 5 શેષ મળે, કેટલી? 5। પ્રશ્ન નંબર 61, હાર્દિક રૂપિયા 2000 માંથી અમુક રકમ 8% દરે સાદા વ્યાજે મૂકે છે, બાકીની રકમ 4/3% દરે મૂકે છે, 1 વર્ષ બાદ કુલ વ્યાજ 800 રૂપિયા થાય છે, તો 8% દરે કેટલી રકમ મૂકી હશે? તો એનો સાચો જવાબ બને છે 8000। પ્રશ્ન નંબર 62, એક પરીક્ષામાં એક વિદ્યાર્થીને 30% ગુણ મળે છે અને તે 12 ગુણથી નાપાસ થાય છે, આ જ પરીક્ષામાં બીજો એક વિદ્યાર્થી 40% ગુણ મેળવે છે જે પાસ થવા માટે જરૂરી ગુણ કરતાં 28 ગુણ વધારે છે, તો આ પરીક્ષામાં કુલ કેટલા ગુણની હશે? તો એનો સાચો જવાબ બને છે 400 ગુણની। પ્રશ્ન નંબર 63, ફેબ્રુઆરી 2003માં 5 વખત બુધવાર આવે તેની સંભાવના કેટલી? તો એની સંભાવના શું બને? 0, કારણ કે ફેબ્રુઆરી માસમાં 5 વખત બુધવાર આવી શકે નહીં, કારણ કે ફેબ્રુઆરી મહિનામાં જો લીપ વર્ષ હોય તો 29 દિવસ આવે અને લીપ વર્ષ ના હોય તો 28 દિવસ હોય। પ્રશ્ન નંબર 64, રાજધાની એક્સપ્રેસ દિલ્હીથી અમદાવાદ 60 કિમી કલાકની ઝડપે ગતિ કરે છે તથા બમણી ઝડપે દિલ્હી પાછી ફરે છે, તો તેની સરેરાશ ઝડપ કેટલી હોય? તો એનો સાચો આન્સર આવશે 80 કિમી કલાક। પ્રશ્ન નંબર 65, એક નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈનો ગુણોત્તર 5:7 છે તથા તેનું ઘનફળ 550 ઘન સેમી છે, તો આ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થશે? તો 220 સેન્ટીમીટર। પ્રશ્ન નંબર 66, એક બહુકોણમાં અંતકોણ અને બાહ્યકોણનો ગુણોત્તર 5:1 છે, તો બહુકોણની બાજુઓની સંખ્યા કેટલી થાય? તો એનો સાચો જવાબ બને છે 12। પ્રશ્ન નંબર 67, એ બી અને સી કોઈ એક ક્રમ અનુક્રમે 27, 33 અને 45 દિવસમાં પૂરું કરી શકે છે, એ કામની શરૂઆત કરીને 12 દિવસ સુધી કામ કરે છે, ત્યારબાદ બી આ કામ 11 દિવસ સુધી કરે છે તથા બાકી રહેલું કામ સી પૂરું કરે છે, તો આ આખું કામ કુલ કેટલા દિવસમાં પૂરું થયું હશે? તો એનો સાચો જવાબ બને છે 33 દિવસ। પ્રશ્ન નંબર 68, જો સમીકરણ KX² - 7X + 3=0 નું 1 બીજ 3 હોય તો K બરાબર શું આવશે? પ્રશ્ન નંબર 69, ₹2,00,000 સુધીના કાર્યક્ષેત્ર બહાર શિક્ષણ અને તબીબી રાહત માટે ખર્ચ કરવાની મંજૂરી કોણ આપે છે? તો વિકાસ કમિશનર। પ્રશ્ન નંબર 70,
रुपया 2 लाख थी वधुना कार्यक्षेत्र बहार शिक्षण अने तबीबी राहत माटे खर्च करवानी मंजूरी कोण आपे छे? तो राज्य सरकार आपे छे। ढोर डब्बा फी अने खर्चनी मंजूरी कोण आपे छे? तो ढोर डब्बा फी अने खर्चनी मंजूरी आपे छे विकास कमिश्नर। प्रश्न नंबर 72, ग्राम पंचायतनी कर फी नाखवानी मौकूफीनी सत्ता कोने छे? तो जिला विकास अधिकारीने। प्रश्न नंबर 73, जमीन महसूल ऊपर उपकर नाखवा अने वसूल करवा कोने संपूर्ण सत्ता छे? तेनो साचो जवाब बने छे कलेक्टर। प्रश्न नंबर 74, जमीन महसूल उपकरनो दर वधारवा कोने सत्ता छे? तेनो साचो जवाब बने छे कलेक्टर ने। एटले के जमीन महसूल उपकरनो दर वधारवो होय तो एनी सत्ता कलेक्टर पासे होय छे। प्रश्न नंबर 75, भारतना बंधारणना कया अनुच्छेदमां धार्मिक स्वतंत्रतानी जोगवाई करवामां आवी छे? तो एनो साचो जवाब बने छे अनुच्छेद 25 થી અનુચ્છેદ 28। પ્રશ્ન નંબર 76, કઈ રીટનો અર્થ અમે આદેશ આપીએ છીએ એવો થાય છે? તો એનો સાચો જવાબ બને છે મેન્ડેમસ। પ્રશ્ન નંબર 77, બંધારણમાં ઉલ્લેખિત હિન્દુ ધર્મમાં કયા ધર્મનો સમાવેશ થતો નથી? તો એનો સાચો જવાબ આવશે ઈસાઈઓ। પ્રશ્ન નંબર 78, ભારતમાં સૌથી મોટી 14 બેંકોનું રાષ્ટ્રીયકરણ કયા વર્ષમાં થયું હતું? તો એનો સાચો જવાબ બને છે 1969। પ્રશ્ન નંબર 79, 1991માં IMF દ્વારા સહાયના અનુદાન અંતર્ગત લાદરામાં આવેલ આર્થિક સુધારણા માટેની સૌથી અગત્યની શરતોમાંની એક નીચે મુજબ હતી? તો એનો સાચો જવાબ બને છે ભારતીય રૂપિયાનું અવમૂલ્યન। પ્રશ્ન નંબર 80, નીચેના પૈકી કઈ ક્રેડિટ રેટિંગ એજન્સી નથી? તો એનો સાચો જવાબ બને છે SBI। પ્રશ્ન નંબર 81, બોલી ધ વોટર એન્ડ કુલ ઇટ બિફોર યુ કીપ ઇટ ઇન ધ ફ્રીજ? તો એનો સાચો જવાબ બને છે લેટ ધ વોટર બી બોલીડ એન્ડ કુલ્ડ બિફોર ઇટ ઇઝ કેપ્ટ ઇન ધ ફ્રીજ। પ્રશ્ન નંબર 82, ધ ડ્રાઈવર સેડ ડુ યુ વોન્ટ ટુ હાલ્ટ ફોર અ વાઇલ? તો ચેન્જ ધ સ્પીચ? તો એનો સાચો જવાબ બને છે ધ ડ્રાઈવર આસ્ક્ડ ઇફ વેર વોન્ટેડ ટુ હાલ્પ ફોર અ વાઇલ। પ્રશ્ન નંબર 83, હાઉ ડીડ યુ ટ્રેન યુઆર ડોટર ટુ બી ખાલી જગ્યા સી ઇઝ નાવ? તો એનો સાચો જવાબ બને છે એઝ પોલિટી એઝ। પ્રશ્ન નંબર 84, મે ઇઝ ખાલી જગ્યા હોટેસ્ટ મંથ ઓફ ખાલી જગ્યા યર? તો એનો સાચો જવાબ બને છે ધ અને એ। પ્રશ્ન નંબર 85, યુ વોન્ટ ચિલ્ડ્રન ખાલી જગ્યા યુ? તો શું સાચો જવાબ આવશે ખાલી જગ્યામાં? ડોન્ટ। પ્રશ્ન નંબર 86, ડોન્ટ લીવ ધ ફોસ ફાઇલ્સ બિહાઇન્ડ ટ્રેક ખાલી જગ્યા વિથ યુ? તો એનો સાચો જવાબ બને છે ધેમ। પ્રશ્ન નંબર 87, અ પેર ઓફ થ્રોઅર્સ ખાલી જગ્યા ઓલ દેટ આઈ બ્રોટ એલોંગ? તો એનો સાચો જવાબ બને છે ઇઝ। પ્રશ્ન નંબર 88, આઈ ડોન્ટ નો વાય આઈ ખાલી જગ્યા ફોર ધીસ ટાસ્ક? તો ખાલી જગ્યામાં શું જવાબ આવશે? હેવ બીન ચુઝન। પ્રશ્ન નંબર 89, કાલિદાસ ઇઝ ખાલી જગ્યા ધેન એની અધર ડ્રેમિસ્ટ? તો એનો સાચો જવાબ બનશે ગ્રેટર। પ્રશ્ન નંબર 90, ખાલી જગ્યા મચ ડુ યુ નીડ ફોર ધ ટ્રીપ? તો એનો સાચો જવાબ આવશે હાઉ। પ્રશ્ન નંબર 91, ધેર ખાલી જગ્યા મેની એપલ્સ ઓન ધ ટ્રી? તો સાચો જવાબ બને છે આર। પ્રશ્ન નંબર 92, ધોસ વિલેજ ફોલ્ક આર પુઅર ખાલી જગ્યા ધે ઓલવેઝ સીમ સો કન્ટેડેન્ટ? તો એનો સાચો જવાબ આવશે યટ। પ્રશ્ન નંબર 93, ધ ફેમિનિસ્ટ જેન્ડર ઓફ ધ વર્લ્ડ બેચરોર ઇઝ? તેનો સાચો જવાબ આવશે સ્પિન્સ્ટર। પ્રશ્ન નંબર 94, ફિલ ઇન ધ ગેપ ફોક્સિસ કેમ? તો મ્યુમિસની આવશે હ્યુમન બિગિન્સ। પ્રશ્ન નંબર 95, સમથિંગ દેટ કેન નોટ બી ઇમિટેડેડ? તેનો સાચો આન્સર આવે છે ઇનલિમિટેબલ। ઇનઇમિટેબલ
प्रश्न नंबर 96, सिलेक्ट द वर्ड विथ करेक्ट स्पेलिंग, साचो स्पेलिंग, तो साचो जवाब बने से बेनिफिटेड। प्रश्न नंबर 97, फाइंड द वर्ड दैट बिहेव्स द फेदरेस्ट मीनिंग ऑफ ड्रेस, तो यह साचो जवाब बने से एब्यूडेंस। प्रश्न नंबर 98, चूज द ऑपोजिट वर्ड ऑफ फेब्रिकेट, तो यह साचो जवाब आवशे अनअर्थ। प्रश्न नंबर 99, अ खाली जगह ऑफ ऑबर्स, तो यह साचो जवाब आवशे गैंग। प्रश्न नंबर 100, चेन्ज द डिग्री ऑफ कम्पेरिजन, आयर्न इज मोर यूजफुल देन एनी अदर मेटल, तो आने डिग्री आपणे कम्पेरिजन में फेरव होय तो यह साचो जवाब बने से आयरन इज द मोस्ट यूजफुल मेटल। तो जो विद्यार्थी मित्रों तमने अमारो वीडियो गमतो होय तो लाइक करो, शेर करो अने सब्सक्राइब करवानू भूलशो नहीं। मळीशुं नवा वीडियो में, त्यां सुधी जय हिंद, जय भारत।